नमस्कार भाईओ बहनों, फरी एक बार आपनु स्वागत छे। अपने तमने होमवर्क आप्युं हतुं, बधा विद्यार्थीए होमवर्क करेलुं छे एवुं आपणे मान लईए छीए। अने ना कर्युं तो भी कोई वांधो नहीं आवे, मैं बोलुं छुं करी शको, होमवर्क नहीं करो तमे। चलो ओके, तो हवे जे पण दाखला तमने ना आवड्या होय होमवर्कमांथी, तमे एना नंबर बोली शको छो। अपने गणाईशुं अने तमने खबर है अपने केटला दिवस सुधी गणाई शकीए, जेटला दिवस सुधी बधाने संतोष ना थाय एटला दिवस सुधी। दीक्षित नंबर बोलो बेटा, 2.47। ओके, 2.47 नंबर नो दाखलो छे। नियन वायु छे एने साइन बोर्ड में वापरवामां आवे छे। देखो, साइन बोर्ड एटले केवुं बोर्ड है, तमे घणी वक्त अहींयाथी आम जाओ तो तमने लाल कलर में ICU लखेलुं देखातुं हशे, ने आम लाइटो एकदम लाल कलरनी लाइटो आम छे, एने साइन बोर्ड कहेवाय। शुं कहेवाय? साइन। घणी वक्त तमे जाओ तो अमुकना लाइटोथी नाम लखेलुं होय, लाइट थी दुकान नु नाम लखेलू है कि भाई कई कोई भी नाम लखेलू है, दरअसल राज कमल फ्रेश एवी थे, कोई भी दुकान नु नाम लखेलू है लाइटो थी। बराबर, मन जे याद आयु पहलू है। बराबर, एवं कई मू कोई नो एडवर्टाइजमेंट मैंने नहीं आया हुई यहाँ। बराबर, तो ये रीते ए साइन बोर्ड कहवाय, शू कहवाय? साइन बोर्ड। बराबर, आपणे भी लखाईशु भविष्य में रॉयल स्कूल ऊपर लाइट चालू थती हो। बराबर, बहार थी कोई भी एंट्री ले देखाय नहीं, अपने नियन वायुना साइन बोर्ड हे। बराबर, हवे एम कीधु भाई कि आज साइन बोर्ड है ये 616 नैनोमीटर की तरंग लंबाई उत्सर्जित करे, मतलब एने जो तरंग लंबाई उत्सर्जित करी है लैमडा एक 616 नैनोमीटर। अरे आ मोबाइल एवं रीते गोटवा कि आखू पार्टी आए और बीजू कहीं आए नहीं पार्टिया सीवाय, अंदर ए रीते ज गोठवेलू है ने, गमे ते लगू अंदर देखाय। बराबर, फोकस लॉक कर दीधु, वेरी गुड। देखो, प्रोफेशनल लेक्चर सारा बनाईशू आप गुजराती मीडियम ना, इंग्लिश मीडियम कोई लेक्चर हूँ प्रोफेशनल बनावा नहीं, ये लोग हम तो बोलूँ बाइक पहरी भाव छूँ, आ लगवात तो नहीं पीन है, स्पेशल गुजराती मीडियम मैं सुविधा है। बराबर, शो चलो हूँ चेक करूँ कोई आ पीन लगे एवं मोगो मोबाइल मे तो। बराबर, कोशिश रहे अपनी। चलो, पोको शायद सारो रहे मैं एवं लगे, पोको की विडियो क्वालिटी भी गजब नहीं है। बराबर, तो इच्छा है मारी आ चेन्ज कर पोको लेवानी। चलो आर्चर, चलो हमें कीधु उत्सर्जन की आवृत्ति गणो, शू गणो? आवृत्ति। तो तरंग लंबाई आली आवृत्ति तो गणाई देशे बेटा, कशु है नहीं। तरंग लंबाई 616 नैनोमीटर है, तमे एने करी सकसो 616 × 10⁻¹⁹ मीटर। बराबर, हमें कीधु आवृत्ति गणो तो न्यू इज इक्वल टू शू है? C/λ, तो न्यू तो गणाई जैसे। बराबर, हवे आनो हुं जवाब आलू, एटलो भी नादान तमे नहीं एटलो नादान हूँ भी नहीं। बराबर, बीजू है कि 30 सेकेंड में विकिरण केटलू अंतर कापशे, एवं पूछू है कि आज विकिरण है 30 सेकेंड में केटलू अंतर कापशे। बराबर, ओके, अंतर अंतर बराबर शू है? वेग बराबर शू है? अंतर भाग्या समय। वेग बराबर शू है? अंतर भाग्या समय। ओके, वेग बराबर अंतर भाग्या समय। चलो, वेग बराबर है अंतर भाग्या समय। वेग है तमारी जोड़े आनो, वेग भी नहीं है ने, आवृत्ति छे। वेग बराबर शू थाय? दल भी नहीं आलू ने आनु। ओके, नियन वायु छे, तरंग लंबाई उत्सर्जित करे, आवृत्ति गणवानी है, केलू अंतर कापशे, अंतर आपणे लावानुं है 30 सेकेंड में। चलो, आवृत्ति केटली आई तमारे? 7.4 × 10⁻¹⁹ एक जन बोलवानुं एटले वधारे याद रहेशे मने, 4.87 × 10⁻¹⁹ हर्ट्ज प्लस आवृत्ति है, आटला हर्ट्ज शुं आई? आवृत्ति। ओके, आवृत्ति मतलब एक सेकेंड में उत्पन्न थयेला श्रृंग अने गर्तनी संख्या। ओके, श्रृंग गर्तनी संख्या छे आवृत्ति। बराबर, एक सेकेंड में उत्पन्न थयेला श्रृंग गर्तनी संख्या, अने तरंग लंबाई मतलब श्रृंग थी श्रृंग अने गर्त थी गर्त वच्चेनुं अंतर। ओके, अने आपणे लावो छे वेग, मतलब मीटर प्रति सेकेंड लावो है गमे एम करी। ओके, आ है प्रति सेकेंड, शू है? आ सेकेंड इनवर्स ज छे ने, अपने मीटर प्रति सेकेंड लाव कॉक कर तो थी जैसे, तो शू बांधो है मूल में लाव तो मीटर प्रति सेकेंड है ने, आ मीटर पड़ू है, आ सेकेंड इनवर्स पड़ू है,
ને મીટર પ્રતિ સેકન્ડ ઇન્વર્સમાં જવું હોય તો ગુણાકાર કરી દેશો તો એ થઈ જશે. એમ શું હોય? વેગ શું હોય? ખબર પડી. હા, પછી મીટર પર સેકન્ડમાં આવે અને પછી ગુણ્યા 30 કરી દેવાનું એટલે 30 સેકન્ડનું થઈ જાય. એમાં નવાઈ શું હોય? વેગ હોય મીટર પ્રતિ સેકન્ડ. આપણે 30 સેકન્ડનું લાવવું હોય તો વેગ બરાબર શું કરતો? મીટર પ્રતિ સેકન્ડ કરવું હોય ગમે એમ કરીને, એટલું નક્કી કે આપણે વેગ બરાબર શું કરવું હોય મીટર પ્રતિ સેકન્ડ, એટલે મીટર સેકન્ડ ઇન્વર્સ કરવું. તો તરંગ લંબાઈ કેટલી છે? 616 ગુણ્યા 10⁻⁹. પેલી કેટલી આવૃત્તિ? 4.87 ગુણ્યા 10⁴. ને આપણે 30 સેકન્ડ લાવવું હોય તો ગુણ્યા 30, કેમ કે આ 1 સેકન્ડનું આવવાનું હોય. બરાબર, કેટલું આવે વેગ? આ તો એક ટ્રાય મારવો, ખાલી એકમ ઉપરથી તમને બતાવું કે જવાબ આવે કે નહીં. એવું નહીં કહેતો કે હું આ સાચું જ છે એવું, પણ થવું જોઈએ સાચું મારું મગજ એવું કહે, કેમ કે જે ડેટા આલ્યા એના મુજબ સાચું થવું જોઈએ. બીજું કોઈ ડેટા એવું હે નહીં કે જેનથી હુજે આપણને. એ તો પ્રકાશનો વેગ હે ના, તો ઉત્સર્જિત વિકિરણનો વેગ પૂછ્યો ને આપણને. ને એમને જવાબ શું આવે? 8.99 × 10⁹ મીટર પ્રતિ 30 સેકન્ડ. પર સેકન્ડ કેમ? મીટર પર 30 સેકન્ડ. હા, ખબર. આ શું આવ્યું? વેગ. હવે આપણને શું પૂછ્યું? અંતર ને. હા, તો વેગ બરાબર અંતર ભાગ્યા સમય. વેગ આટલો હોય, સમય 30 સેકન્ડ, અંતર આવી જશે. જોવો મેં શું કર્યું, કશું નહીં કર્યું. મેં વેગનો એકમ મીટર પર સેકન્ડ હે, અહીંયા મીટર હતું, સેકન્ડ હતું, મીટર પર સેકન્ડ લાવવા માટે સૂત્ર બનાવ્યું, કૃત્રિમ સૂત્ર કહેવાય એને. બરાબર, ને આ બધું કોઈ શીખવે ના તમને, આ બધું કુદરતી છે. બધું તમારે જાતે શીખવાનું. આ બધું જે વસ્તુ શોધવી એનું એકમ બનતું હોય તો એ વસ્તુનું એ સૂત્ર કહી શકાય. સમજ્યા? ચાલો, એના ભી તમને કીધું એક ક્વોન્ટમની ઉર્જા. બરાબર, આવૃત્તિ તો સેકન્ડ ઇન્વર્સમાં એને ક્વોન્ટમની ઉર્જા મેં લખાવ્યું હતું. ક્વોન્ટમની ઉર્જા કોને કહેવાય? એવું ક્વોન્ટમની ઉર્જા, ક્વોન્ટમ દર લખાવ્યું હતું. ક્વોન્ટમ દર શું હતું? પ્રતિ સેકન્ડે ઉત્સર્જિત ફોટોનની સંખ્યા. આપણને પૂછ્યું એ ક્વોન્ટમની ઉર્જા. હા, તો એક સેકન્ડમાં કેટલા ફોટોન ઉત્પન્ન થયા એની જે ઉર્જા હશે એ જ ક્વોન્ટમની ઉર્જા હશે. બીજું તો કંઈ હે નહીં. બરાબર, આપણે જોવું પડશે એક સેકન્ડમાં કેટલા ફોટોન ઉત્સર્જિત થયા, બસ એ ક્વોન્ટમની ઉર્જા હશે. થઈ ગયું? ક્વોન્ટમની ઉર્જા મતલબ એક ફોટોનની ઉર્જા જ છે આમ જોવા જઈએ તો. ક્વોન્ટમ એટલે શું હે? ઉર્જાનું પડીકું. ક્વોન્ટમની ઉર્જા મતલબ એક ફોટોનની ઉર્જા છે. ઇઝ ઇક્વલ ટુ એચ ન્યુ વધવાનું હે. બરાબર, હા તો ન્યુ આવી ગયું ને, હા તો ઈ બરાબર એચ ન્યુ કરો. ક્વોન્ટમની ઉર્જા મતલબ એક ફોટોનની ઉર્જા. સમજ્યા? ચલો, અંતર આવી જશે. હવે જો વેગ મળી ગયો, વેગ બરાબર અંતર ભાગ્યા સમય, બધું હું ગણાવું એવી અપેક્ષા રાખશો જ નહીં. પહેલી વાત તો વેગ અહીંયા આવેલું હે, અંતર વધવાનું હોય, સમય 30 સેકન્ડ હે, બસ તો અંતર મળી જશે. કેટલું આવ્યું અંતર? કેટલું આવે અંતર? આવા આન્સર હું વેલિડી રાખતો. કપાયેલું અંતર જોઈ લો. પાછળ જવાબ શું હે? હા, અહીંયા 30 ના આવે પછી. ઓકે, એટલે ભાઈ ભાગવાન નહીં. બરોબર, હા હા હા.
ओके मतलब आज अंतर है। ओके मैं 30 साथे गुणी ने अंतर लाई दीधु है केम के आ तो वेग नु सूत्र थू ने हम जो वेग बराबर मीटर गुणे सेकंड थू ने तो आ तो वेग मळतु भाई गुण्या बहु समय कर दीधु तो अंतर थई जाय तो बराबर એટલે આ સીધું અંતર જ મળ્યું હતું એમને ઓકે તો આજે મળ્યું તમને અંતર જ હતું બરાબર ચલો શું હતું 8.99×10⁹ મીટર બરાબર એ 30 સાથે ગુણાઈને જ મળ્યું હતું હે ને ઓકે તો એ અંતર હતું જ સીધે સીધું ચલો બીજું પૂછ્યું ક્વોન્ટમની ઉર્જા ચલો હવે ક્વોન્ટમની ઉર્જા એટલે શું થયું ઈ બરાબર એચ ન્યુ એચ ની કિંમત ખબર હે ન્યુ ની કિંમત ખબર હે ક્વોન્ટમની ઉર્જા મળી જશે જવાબ શું આવે એ તમારે બધું કહેવાનું બાકી આગળ પંચાત હું નહીં કરવાનો બરાબર દેખો દાખલામાં કોઈ લેવાની લેમડા આલેલી હતી ને ઓજવાનું હતું વાત આવી હતી અંતર ઓજવાની મીટર પર સેકન્ડ ગુણ્યા 30 કરીને અંતર લાવવાનું હતું બીજી વાત ક્વોન્ટમની ઉર્જા હવે લખી દો આશ્યામાં ક્વોન્ટમની ઉર્જા એટલે એક એક ફોટોનની ઉર્જા બરાબર એવું બધું ડરવાનું નહીં એવું બધું લખેલું આવે એટલે બરાબર ક્વોન્ટમની ઉર્જા એટલે એક ફોટોનની ઉર્જા અને એમ કીધું કે 2 જુલ ઉર્જા ઉત્પન્ન થાય તો કેટલા ફોટોન હશે બરાબર એટલે કેટલા ક્વોન્ટમ હશે એવું પહેલા એક નહીં વધો પછી આપણે 2 જુલમાં કેટલા ક્વોન્ટમ એ બધું કાઢીએ બહાર હોમવર્ક કરીને લાવવાનું એક બી દાખલો આવડશે નહીં ચાલશે બાકી રકમ લખીને લાવવાની એના અંદર મથીને લાવવાનું હોમવર્ક ચેક કરવામાં આવશે ને એવું નહીં કે તમે આજે અમુક જણને એમ કે ચેક તો કર્યું નહીં કર્યું નક્કી નહીં મારું આજનું હોમવર્ક હું 2 વર્ષ પછી માગું એવું તો ટેન્શન લેવાનું જ નહીં પસ્તી વસ્તીની વાત નહીં તમારે બધું હોવું જોઈએ તમારી જોડે તમે જે બેચમાં આવો એ બેચના ચોપડા લઈને આવવાનું ભેગા કશું જ નક્કી નહીં થાય કે આજે સમજો કે આજે કોઈ બી 10મો મહિનો હેડે હું અચાનક ઉત્તરાયણ પછી માગીશ કે ઓલું હોમવર્ક લાવજો ઓલા એટોમિક સ્ટ્રક્ચર ચેપ્ટરનું એમાં મને બતાવજો 2.49 કયો ગણેલો હોય તો બતાવવો પડશે પછી એવું હું બતાવીશ કે આ ગણેલો જો એવું છે જ એવું કોઈ તમારા માટે નવાઈના નિયમ નહીં બધા તમે પહેલી વાર હોભળ્યા છે આ બધા નિયમ હવે તો શું હું એક ફોર્મ જ બતાવી બનાવી દઉં મારું કેમેસ્ટ્રીનું બધું આ જ લેવાનું એમાં બધા નિયમો લખાવડાવી દઉં શું એટલે તમને નવી બેચ કોઈ બી આવે ને એમ ભરાવડાવી દેવાનું ફોર્મ જ કેમેસ્ટ્રી શિક્ષકના નિયમો એવું કરીને શું કોઈ ભોળાગૂટ જ ના રે બધું વાંચીને સહી કરીને પછી જ આવે ને અંદર ચલો થઈ ગયું કેટલું આવે બેટા એ બરાબર નહીં ચાલે જવાબ હવે કોક આવું બોલ્યું ને કામ વગરનો જવાબ તો પહેલા હું એનથી મળવા આવીશ 3 પોઈન્ટ પછી દાખલો ગણાવીશ વિડીયો સ્ટોપ કરાય 3.22×10⁻¹ જૂલ હવે આ મારા નિયમ વિરુદ્ધ કોઈએ આન્સર આપી દીધો ને તો વિડીયો તો પછી તેલ લેવા ગયો હું પહેલા અંદર ઓટો મારવા આવીશ ચલો આવું મળ્યું એક વસ્તુ સમજાતી જ નહીં જેવું સુધી બહારથી ના સમજાઈએ તેવું સુધી 3.22×10⁻¹ જૂલ આ એક ક્વોન્ટમની ઉર્જા હોય કોની ઉર્જા હવે તમને એમ કીધું હોય કે એક ક્વોન્ટમ અગર હે તમારી જોડે એક ક્વોન્ટમ જે લખ્યું એ વાંચવાનું હોય બરાબર એક ક્વોન્ટમ મેન્દ્ર તો એની ઉર્જા કેટલી હે બેટા 3.22 સરવાઈ ગયો મેન્દ્ર ×10⁻¹ જૂલ તો હવે આપણા જોડે ઉર્જા છે 2 જૂલ કેટલી જૂલ એમાં કેટલા ક્વોન્ટમ હશે અને એક ક્વોન્ટમનો ભાવ 5 રૂપિયા તો કેટલા રૂપિયાનો ખર્ચો થશે ભણવાન કર ખબર પડે મને બધી હા ચાલો તું સમજી ગયો ને કે તું શું સમજો ને હું શું સમજો બસ એક નવો પ્રશ્ન આપી દીધો ને મેં તો એ બી ગણવાનો ભેગો તને શું લાગે મસ્તી થોડી કરી એ મેં ક્વેશ્ચન બોલ્યો કે એક ક્વોન્ટમ અગર 5 રૂપિયાનું હોય તો આટલા ક્વોન્ટમ માટે કેટલો ખર્ચો કરવો પડશે આપણે
ને આનાથી આપણે દેશને ફાયદો કેટલો થશે? ભોગવ આટલી બધી ઉર્જા, આટલા ક્વોન્ટમ, તો ફાયદો તો થશે ને દેશને. એક ક્વોન્ટમ ની કિંમત એ 5 રૂપિયા, તો આટલા જે ક્વોન્ટમ ઉત્પન્ન થશે 2 જુલ ઉર્જામાં, એ કેટલા રૂપિયા ના કહેવાય? આવું મળવા ગમે તે હોય, મારે સિગ્નિફિકન્ટમાં આન્સર જોઈએ, નહીં તો 11 મહિના વિડીયો જોવો મારા, બરાબર. એના અંદર મેં સાર્થક અંકો કરીને એક ટોપિક ભણાવ્યું છે, એમાં ચોખ્ખું લખેલું હોય કે એ જ આન્સર વધારે મૂલ્યવાન છે. તમને કહું, બધા એક બધા ઓપ્શન હશે, 31 ઓપ્શન હશે, 311 હશે ને 3.15 હશે, એમાંથી એક સિલેક્ટ કરવાનું થાય ને તમારે 3.15 જ સિલેક્ટ કરવો પડે, બધા સાચા જ હોય. પછી એ લોકો એમ કહીને ઉભા રહે કે સાર્થક અંકના નિયમને આધીન આ જવાબ વધુ સાચો છે. સાચા તો બધા હે, વધુ સાચો જવાબ બોલવાનો હોય તમારે. એમને એમ 4 માર્ક રસ્તા નહીં પડ્યા કે તમને હાલ દેશે એ લોકો એક MCQના, બરોબર ને? આવું હેલું જો 4 માર્ક રસ્તામાં જ પડ્યા હોત તો ઘેર ઘેર ડૉક્ટર હોત. શું ચાલો આમજી, કેટલો આવે એનો જવાબ? 6.19 × 10^18 ક્વોન્ટમ. આટલા ક્વોન્ટમ હશે 2 જુલ ઉર્જામાં, તો આટલા ક્વોન્ટમ કેમાં હશે? 5 કરશો રૂપિયા થઈ જશે. હવે એમ નહીં, હવે મેં જવાબ નહીં જોઈતો, ખાલી કહું એક ક્વોન્ટમને 5 રૂપિયા હે, તો આટલા ક્વોન્ટમના કેટલા રૂપિયા? ક્વોર્ટેનરી મારશો, જવાબ આવી જશે. ક્વોર્ટેનરી તો ખબર પડે ને, ત્રિરાશિ. હવે હજી આપણે કરીએ હે ને આમ, હવે એવું બધું શું હે? હવે થોડું મારી ને તમારી ભાષામાં ફરક હે, બરાબર. તમે એને સમજો, એવું નહીં મને ચોકડી ગુણાકાર તરફ આવતા નહીં આવડતું, પણ તમે આવી જાઓ ને ત્રિરાશિ બાજુ, સારું લાગશે, મને ગમશે. કેમ કે તમે આગળ જશો ભવિષ્યમાં, તો કોઈ એવું નહીં બોલે કે ચોકડી ગુણાકાર, બધા બોલશે ક્વોર્ડિનરી એપ્લાય કરીશું તો આમ થશે. સમજાય કે નહીં? અને તમારે હવે બહાર જ જવાનું, અમુક ટાઈમ ભણ્યા પછી કંઈ નહીં, આપણે કોલેજ અહીંયા ચાલુ કરવાની કરીશું, પણ ટાઈમ લાગશે હજી થોડો. થઈ ગયું ને? તો અમે શું હે, કોલેજ કરવામાં શું ભાઈ, આપણે મોટી સ્કૂલ બને તો હે, ભેગી ભેગી કોલેજે ચાલુ કરાવી દઈશું. ચલો થઈ ગયું, આવડશે. એના પછીનો નંબર બોલશો. ₹2.49 બોલી દઉં કોઈ વાંધો નહીં, 17 બી કરાવી દઈએ છીએ. 2.49 એવું કશું નહીં દીક્ષિત, સમજો. હવે શું 2.49 એવું નહીં કાને એકલાનું હશે, 2-3 જણા હશે એમાં, તો એ બધા આવી જતા હશે. પછી આ તો શું બોલવાનું એનું કામ હે, સમજ્યા? ચલો કે બોલી રહ્યો એમ, બાકી ઘણી બધી હસ્તીઓ હશે અંદર. ચલો 2.49માં એવું કીધું હે કે ઉત્તેજિત અવસ્થામાં અણુઓનું આયુષ્ય સમય પલ્સ વિકિરણ સ્ત્રોતનો ઉપયોગ કરી નેનોસેકન્ડ વિસ્તારમાં માપવામાં આવે છે. હવે એ તો શું એ ખાલી એમને એમ લખ્યું હોય, ધારો કે એક વિકિરણ સ્ત્રોત 2 નેનોસેકન્ડનો હોય અને પલ્સ સ્ત્રોત દરમિયાન ફોટોનની સંખ્યા 2.5 × 10^15 હોય તો સ્ત્રોતની ઉર્જા ગણો. ઓકે, તમને એમ કીધું હોય કે ટાઈમ જે 2 સેકન્ડ કેટલો હોય? 2 સેકન્ડ, નેનોસેકન્ડ, 2 નેનોસેકન્ડ, એન મતલબ 2 × 10^-9 સેકન્ડ. અને આપણે બધું કામ સેકન્ડમાં જ કરીએ છીએ, આપણે નોને સેકન્ડમાં કશું નહીં કરતા, બરાબર. અને ફોટોનની સંખ્યા શું હે? 2.5 × 10^15, મતલબ ફોટોનની સંખ્યા. ઓકે, એને આપણે એન કહી દઈએ, ફોટોનની સંખ્યા. અને કેટલી? 2.5 × 10^15. આ નવી સંજ્ઞા આલી આપણે ફોટોનની સંખ્યા માટે, બરાબર.
तो ऊर्जा गणवानी शू गणवानी ऊर्जा हम ऊर्जा नु सीधे सूत्र ई इज इक्वल टू एच न्यू शू है ई इज इक्वल टू शू है एच न्यू बधा फोटोन ने कीधी है के खाली एक फोटोन ने कीधी है स्त्रोत नी ऊर्जा गणो मतलब बद्दा नी ज गणवानी स्त्रोत नी ऊर्जा मतलब बद्दा नी गणीशु बराबर अबे बे नैनो सेकेंड ना फोटोन आने आल दे जाए अबे ये नी इंग्लिश बुक वाइन तो खाओ पड़े हैं तो गुजराती में देव कचरो लकेलु है नी एक सेकेंड मैंने वहाँ से बात है पल्स बे सेकेंड नो है अने एक पल्स मा अटला फोटो उत्सर्जित कर दीदा मतलब कुल दिन आटला फोटो ने उत्सर्जित कराया है जितला लख्या है ने एनी ऊर्जा गणवानी एन इज इक्वल टू एन एच ने हुजे मन तो बीजू कोई हुजतु नथी अने न्यू आनो वधवो पड़े बराबर आ तमने नैनो सेकेंड में आलेलो है न्यू होय पर सेकेंड होय बराबर एटले तमे एम कही सको आनो पहले आवृत्ति वधवी पड़े शू वधवी पड़े आवृत्ति हवे आमां आवृत्ति वधवा माटे कोई सूत्र बूत्र एप्लाय नहीं थाय मगज थी शोधवी पड़शे आवृत्ति एटले शू है तो प्रति सेकंडे उत्सर्जित फोटोन की संख्या आवृत्ति शू है देखो हवे आनी ऊर्जा गणवी है तो सीम्पल सूत्र है एन इज इक्वल टू एन एच न्यू शू है एन इज इक्वल टू एन एच न्यू एन आपने खबर है आ कैपिटल एन लखाए मैं स्मॉल केम लखी है फोटोन की संख्या शू कहवा कैपिटल एन खबर एच की किंमत खबर है अपने हमें न्यू नहीं हमें आप सी लैमडा ने बधु कोई न करिए क्योंकि लैमडा ही नहीं हवे हूँ तमने कहूँ आवृत्ति की व्याख्या शू प्रति सेकंडे उत्पन्न थता फोटोन की संख्या आने कीधु बे नैनो सेकंड में आटला उत्पन्न थाय समझो तो बे गुण्या दस नी माइनस नौ सेकंड एम केटला फोटोन उत्पन्न थाय बे पॉइंट पांच गुण्या दस नी पंदर तो आपणे एम कहीशुं एक सेकंड में केटला फोटोन उत्पन्न थाय अने एक सेकंड में जेटला फोटोन उत्पन्न थाय एज शू है आवृत्ति एक सेकेंड में उत्सर्जित फोटोन की संख्या ए शू है आवृत्ति मिली जैसे न्यू बस किंमत मुकीशू जवाब आई जैसे ना एनो वांधो नहीं है प्रोफेशनल लेक्चर नो मतलब एवं नहीं है कि तमे बोलो नहीं तमे अवाज करशो नहीं प्रश्न ना जवाब आपी सकशो प्रोफेशनल लेक्चर नो कोई एवं मतलब नहीं है कि तमा बोलवानी नहीं है जेटलू पूछू एटलू जरूर थी बोलवानू है एन वगर कशू बोलवानू नहीं कॉमेडी आवे तो हसवानू है बराबर प्रोफेशनल लेक्चर ए व्याख्या करीशू आपणे एनी एवं नहीं कि तमे एकदम बस मृत प्राणी बनीने बेही जाओ तो एवं कदापि नहीं थाय भले वीडियो लेक्चर नहीं बने चालशे वीडियो लेक्चर खराब बनशे एनाथी चार पांच एडमिशन ओछा थशे तो भी चालशे पण तमे ए रीते मुख बधिर बनीने बेसशो ए मने गमशे नहीं थोड़ा तो तमे हसता खेलता आवा जोईए मारी सामे શું કહેવું રુચિકા હે કે નહીં એ તો પછી આ તો અન્યાય થઈ જાય બાળકો સાથે અને સૂર્યા કી અદાલત મેં કભી અન્યાય નહીં હોતા શું થયું નહીં આવતું શું વાત કરો છો आवृत्ति बराबर एक भागे आवर्त काल पल से ज आवर्त काल है सही तो हके हो हर खुने रहू जी ये करिए क्या करिए ओके पेलू पल्स एटले आवर्त काल छे एक प्रकार नो हाँ समझी पल्स पल्स मतलब शू है के केटला ऊपर नीचे थियु एन ऊपर थी पल्स नो मतलब એવું પલ્સ એટલે આપણે લો લગ્નનું ને બધાને નહીં આવતું કે આટલા થયું આટલી વખત થયું એને આપણે પલ્સ કહીએ આપણા હૃદયના ધબકારા આટલી વખત થાય તો એ પલ્સ કહેવાય એક મિનિટમાં ઓકે પલ્સને આપણે અહીંયા આવર્ત કાળ તરીકે વ્યાખ્યાયિત કરીશું બરાબર હા તો કંઈ વાંધો નહીં હું નીકાળી દઉં છું મારી ભૂલ થઈ ગઈ છે એમાં એમાં શું વાંધો બરાબર ચલો એટલે હું થોડી બધા ગોખીને આવ્યો દાખલા કે બધે બધા ગોખેલા હું પોતે ગણું જ છું તમારે ભેગા ને ભેગા અને તમારે જેવું થાય એવું એવું માર થશે કોઈ નવાઈ ચિંતા નહીં એવી હા પણ મારી જોડે શું કોન્ફિડન્સ છે કે મારે ડર નહીં કે હું ખોટો બોલી તો ખોટો બીજું હું તમને કહું તમે ખોટો જવાબ આપશો ખોટું બોલશો હું ક્યારે તમને કશું નહીં કહે તમે કામ નહીં કરો ને તો જ મને તકલીફ હે
તમે કામ કરી રહ્યા હોય ખોટું પડે મને આનંદ દે. છોકરું કામ કરે એને ખોટું પડે અને ખોટું એને જ પડે જે કામ કરે. મને એલર્જી એનથી જે કરતા જ નહીં. હા, બીજું મને કયું ખોટું પડે ના ગમે. હું કીધું હોય કે આવું નહીં કરવાનું એ જ વસ્તુ ખોટી પડે ને તો મને ના ગમે. બાકી મેં પ્રેક્ટિસ કરવા આવ્યું છું ખોટું પડે. ધારો કે મેં કીધું કે મને જવાબ એક પોઈન્ટ કાપીને હાલવાના, તો પછી એક પોઈન્ટ કાપીને જ હાલવાના. એમાં કોઈ શીખવાની વસ્તુ જ નહીં. ખબર નહીં, મેં કીધું આટલું કાલ ગણી લાવવાનું, આવડે કે ના આવડે એમાં મથીન તો લાવવાનું જ છે. ખબર નહીં તો ગમે મને. પછી એમાં ડાયટ ડાયટ પણ હોય તો એ ના ચલાવી લઉં. આપણે આવૃત્તિ બરાબર એક ભાગ્યા શું કરી દઈએ, આવર્તકાળ. અને આ તમને જે સમય આપ્યો હોય ને એ તમારો આવર્તકાળ જ છે. શું એ આવર્તકાળ, જેને આપણે કેપિટલ ટી કહીશું. હવે પલ્સ તરીકે જે સમય આપ્યો ને શું એ આવર્તકાળ. ધ્યાન રાખજો, આવી રીતે પલ્સ લખીને જે સમય આપે એને આપણે શું સમજીશું, આવર્તકાળ સમજીશું. તો એવું લખી દો, હાસ્યામાં લખી દો કે આવી રીતે પલ્સ કરીને જે સમય આપવામાં આવે છે એને આપણે આવર્તકાળ તરીકે સ્વીકારીએ છીએ. અને આપણે એક સૂત્ર લખેલું છે ઓલરેડી કે આવૃત્તિ બરાબર એક ભાગ્યા આવર્તકાળ. બરાબર, તમે જોઈ લેજો, મેં સૂત્ર લખાયેલું છે, ન્યૂ ઇઝ ઇક્વલ ટુ 1/T. બસ હવે ન્યૂ મળી જશે, આગળ દાખલો ગણી દો. ગણાય તો ન્યૂ પૂરો. બરાબર, એટલે તમે ન્યૂ બરાબર 1/2 લઈ લો. બરાબર, પણ 2 × 10⁻⁹ લેવું પડશે, કારણ કે આવર્તકાળ તમારું 2 × 10⁻⁹ સેકન્ડમાં લેવો પડશે. તો આવૃત્તિ કેટલી આવશે તમારી, 0.5 × 10⁹ એન મતલબ 5 × 10⁸ હર્ટ્ઝ. બરાબર, કશું વાંધો નહીં. એટલે આપણે આપણી રીતે જઈએ છીએ, બાકી એવું પાછળ આગળથી કોઈ મતલબ નહીં હોય. જવાબ તો શું હોય, આપણે ખાલી જોઈએ એ પાછળ, બાકી એવું કોઈ હે નહીં ગેરંટી કે પાછળ બધા જવાબ સાચા જ છે નહીં. એવી કોઈ ગેરંટી નહીં. હું તો એટલી ગેરંટી નહીં હાલતો કે ગુજરાતી મીડિયમની બુકમાં રકમ બી સાચી છે, એની બી ગેરંટી નહીં હે. ગુજરાતી મીડિયમની બુકમાં લખેલી રકમ સાચી છે એની બી કોઈ ગેરંટી નહીં. ખબર પડી, ગુજરાતી મીડિયમની રકમ ખોટી હોય બી શકે, કેમ કે આ ઓરિજિનલ બુક ગુજરાતીમાં હે જ નહીં. આ તો ખાલી બનાવ્યું હે. તમે વિચારો જ ખરા કેવી કચરો લેંગ્વેજ લખી હે. બધું સીધું થોડી લખ્યું હે, આઈ એમ સાગર વાટી. હવે આનું ગુજરાતી કરવું હોય તો હું સાગર ભાટી છું આવું થાય ને. આ તો શું એ જેમ લખ્યું એમ લખ્યું હશે, હું છું ભાટી સાગર એવું લખી દીધું હોય. તો એવી રીતે તો કોઈ વાક્યાવલી તો હે નહીં આમાં. ચોપડીમાં કોઈ વાક્યાવલી જેવું છે જ નહીં. ક્લિયર, હજી આ તો ઠીક હૈ, બાયોલોજીની બુક એકદમ બકવાસ છે. કોઈ વાક્યાવલી નહીં એ ચોપડીમાં. શું હે, એક જગ્યાએ વાક્યાવલી નહીં. જોયું બાયોલોજીની બુક એકદમ કચરો બુક હે. પણ આ તો સારું કે તને સર બધું સમજાવી દે ભણાવી દે એટલે તમને. હા, બાકી જેવા તેવા શિક્ષકનું કામ નહીં હોય તમને બાયોલોજીની બુકની એનસીઆરટીની લાઈન ટુ લાઈન સમજાવી શકે. નીકળી જાય ને ખુદને ખબર ના પડે ને લખ્યું શું વાંચીને. તમને સમજાવવાની વાત છોડો, હું બાયોલોજી ભણાવતો પહેલાં સેમિસ્ટર સિસ્ટમ વખતે, આ નવી બુક આવી મેં છોડી દીધું, કાઢું પડતું હતું. થઈ આવ્યું ન્યૂ, હવે એન ઇઝ ઇક્વલ ટુ એન એચ ન્યૂ, એન હે આવી જશે. કેટલી આવે ઉર્જા, 8.28 × 10⁻¹⁰ જૂલ. તો આ એક સ્ત્રોતની ઉર્જા, એનની કિંમત અહીંયાથી લેવાની હે, એચની કિંમત ખબર હે આપણને, 6.626 × 10⁻³૪. અને ન્યૂની કિંમત આપણા પાસે છે. બરાબર, જેને આવડે ગણશે, ના આવડે સીધું મને પૂછશે, પાટિયા ઉભો જોશે, અંદર અંદર કોઈ બી સલાહ સૂચન જે બી હોય 1:30 વાગ્યા પછી. ચલો, બાકી વારે ઘડીએ વિડીયો સ્ટોપ કરું, વારે ઘડીએ પેલા વાયરને અંદર મૂકેલી પૂજામાં બહાર નીકાળું, સારું નહીં લાગે. અને તમને ખબર હે એ વાયર એની પૂજામાંથી એમનું બહાર આવશે તો વધારે ગુસ્સે થઈને બહાર આવશે. એવું હોય તમે, રાવણ જ્યારે એની ભક્તિ સંધ્યામાં બેઠો હોય, કોઈ એને ડિસ્ટર્બ કરે તો પછી એની જે તલવાર હતી એનું નામ શું હતું, રાવણની તલવારનું ડુપ્લિકેટ બ્રાહ્મણ નામ શું હતું રાવણની તલવારનું? હા, કંઈક હતું મને યાદ નહીં, ખતરનાક નામ હે એની તલવારનું, ભૂલી ગઈ યાર હું, મસ્ત એવું નામ હતું ને. શું ધ્યાન રાખશો તમે આ સંસ્થાનું, સંસ્કૃતિનું? બ્રાહ્મણ લોકોનું નામ નહીં ખબર રાવણની તલવારનું?
શું કરો છો? તો ભણો હવે. નહીં તમે કેમેસ્ટ્રી ભણ્યું, નહીં હોમવર્ક કર્યું, નહીં તલવાનું નોમ ખબર, તો કર્યું હું પછી ભજીયા જ ખાધા શું? શું નામ? મને યાર યાદ નહીં. બ્રાહ્મણ આખો દાડો ડાયલોગ બોલ બોલ કરે. મેરી યે ઉઠ ગઈ ને નોમ કયો કે તો હે. ચાલો કોઈને યાદ હોય તો કમેન્ટમાં લખજો યાર, મને પછી મજા નહીં આવે. ચંદ્રહાસ એમ તલવાનું નામ હતું, ચંદ્રહાસ. ચલો થઈ ગયું. કેવા હતા? ખોટું હોય તો કહી દેજો, પણ મને યાદ હોય ત્યાં સુધી ચંદ્રહાસ જ છે. 2.49 થઈ ગયું. એન ભાઈ કોઈ બી બોલે એવું દીક્ષિતે કોઈ ઠેકો નહીં રાખ્યો બધાનો. 2.17. હા, આજે એને સામે જ જોશે બધા. એવું નહીં કે તમે બોલશો તો મું નહીં કરાય, તમે બોલશો તો એ કરાય. દેખો એવું કશું હે જ નહીં પહેલાં મારા મગજમાં એવું કે આ બોલે તો જ કરાવવાનું, ના બોલે જ નહીં કરાવવાનું. આપણે તો કોઈ બી બોલે કરી જ દેવાનું. શું અવાજ આવવો જોઈએ? 2.18 અત્યારે એવું અંદરથી કોણ બોલ્યું એ પૂછતો નહીં હું. ચલો એટલે લાગે હવે જેને પૂછ્યું એને અમે જોઈને ભણાવ્યું ને, હું તો એમને એમ જ ભણાય ભણાય કરતો હોઉં. શું? 2.17. બામરની સૌથી લાંબી તરંગ લંબાઈ ગણો. બામરની સૌથી લાંબા સંક્રમણ માટે તરંગ સંખ્યા ગણો. બરાબર, રકમ પહેલાં વાંચતા શીખજો. બામરના સૌથી લાંબા સંક્રમણ માટે તરંગ સંખ્યા ગણો, એવું કીધું. એવું જ કીધું ને, ફરીથી વાંચેલું રકમ. બામરના સૌથી લાંબા સંક્રમણ માટે તરંગ સંખ્યા ગણો. બધાની ચોપડીમાં એવી જ છે રકમ? બધાની ચોપડીમાં રકમ આવી જ છે કે અલગ હે? ઓકે, જવાબ જોજો પાછળ. મીટર ઇન્વર્સમાં આલ્યું જવાબ કે મીટરમાં આલ્યું? ચોપડી પાછળ જવાબ મીટર ઇન્વર્સમાં આલ્યું. ઓકે, વાંધો નહીં. ચલો હવે હું ગણાવી દઉં છું. એવું બધું પૂછવું કેમ જરૂરી? મને વિશ્વાસ નહીં કે આ પુસ્તકમાં રકમ સાચા હશે. રકમ સાચી હશે એવો બી વિશ્વાસ નહીં. જવાબનું છોડો. બરાબર, તમારા માટે કદાચ પહેલી વાર હશે મેં જાણવું આ પુસ્તક આવ્યું એની પહેલાંનું હું ટીચિંગ ફિલ્ડમાં હું અને ઇંગ્લિશમાં મીડિયમમાં તું આ પુસ્તક ત્યારે બી આ પુસ્તક હું ભણાવતો હતો. બરાબર, ચલો. પણ હવે મને યાદ ના હોય કે રકમ બકમ શું હતી એવું બધું. મેં આ દાખલા બધા પછી પછી વખત ગણેલા હશે, પણ તો એ મને યાદ ના હોય મેં ગણ્યા તક નહીં એવું કશું. ચલો હવે ધ્યાન અહીંયા હાલજો. સેમિસ્ટર સિસ્ટમ વખતે આખી ભણાવતો હું. ચલો આ બુક નથી ને તોય. ચલો હવે ધ્યાન એવું હાલવાનું હોય બેટા કે તમને પહેલાં તો એ ખબર પડવી જોઈએ કે બામનનું સૌથી લાંબુ સંક્રમણ કયું કહેવાય. તો ઇન્ફાઇનાઇટથી 2, એનઆઈ બરાબર ઇન્ફાઇનાઇટથી એનએફ બરાબર 2, આને કહેવાય બામનનું સૌથી લાંબુ સંક્રમણ. બામરમાં આવવું એનો મતલબ બીજામાં આવવું. હવે ત્રીજામાંથી બીજામાં આવે તો એ ટૂંકું સંક્રમણ કહેવાય, ચોથામાંથી બીજામાં આવે તો એ ટૂંકું જ છે, પાંચમાંથી બીજામાં આવે તો અનંતથી બીજામાં આવવું ને એ બામનનું સૌથી લાંબુ સંક્રમણ છે. બીજી કોઈ વાત જ નહીં આવી, સમજે? બામનનું સૌથી લાંબુ સંક્રમણ અનંતથી બીજાઓ. હવે આ તો ચલો હું તમને હું વસ્તુ શીખવું એ શીખવાની. આને એમ કીધું કે બામનની સૌથી લાંબા સંક્રમણ માટે આ તો ગોળો કહેવાય. હું એમ પૂછીશ કે બામરના એવા સંક્રમણ માટે તરંગ સંખ્યા ગણો કે જે સંક્રમણ દરમિયાન ઉત્સર્જિત ઉર્જાનું મૂલ્ય મહત્તમ હોય. આનું આજ ઉત્સર્જિત ઉર્જા મહત્તમ હોય એવા સંક્રમણ માટે તરંગ સંખ્યા ગણો. આજ ઇન્ફાઇનાઇટથી 2માં આવશો એટલે કેટલી બધી ઉર્જાનું ઉત્સર્જન થશે? ખૂબ બધી. કેમ કે ઇન્ફાઇનાઇટથી 2માં એમને એમ થોડી આવાય, કેટલું લાંબુ અંતર હે. સમજણ પડે કે નહીં? ઓછામાં ઓછી ઉર્જા ક્યારે ઉત્પન્ન થાય? બામરમાં, ત્રીજાથી બીજામાં. હવે હું તમને આ પ્રશ્ન ભમાઈને બી પૂછી શકું, હજી બી ભમાઈને પૂછી શકું. એવા સંક્રમણ માટે તરંગ સંખ્યા ગણો કે જે સંક્રમણમાં બામર તરંગ લંબાઈ ન્યૂનતમ હોય. આજ ઉર્જા મહત્તમ હોય, તરંગ લંબાઈ ન્યૂનતમ હોય, ઇઝ ઇક્વલ ટુ hc/λ. જે વખતે ઉર્જા મહત્તમ રહી હશે એ વખતે તરંગ લંબાઈ ન્યૂનતમ રહી હશે.
આનો આજ દાખલો અને આજ જવાબ સાથે ટેસ્ટમાં ઓમ કરીને ફેંકી દઉં ને બોસ, અડધું ધોળેરા ગોળું થઈ જાય. હવે જેટલી વખત મેં પૂછ્યું એ ભવાઈ ભવાઈ એ ટેસ્ટમાં નહીં હોય, ટેસ્ટમાં હશે આનથી બી કંઈક નવું, નયા માલ એકદમ લેટેસ્ટ વસ્તુ આવશે. શું રવિવારે એને ટેસ્ટ આપણો, આજ શાયદ શનિવારે. આય હાય ખરેખર મજા આવી. ચાલ આ વખતનો ટેસ્ટ ઇઝી હશે, 45 એમસીક્યુ હશે, 180 માર્ક્સનો ટેસ્ટ હશે. બનતા સુધી કોશિશ એવી રહેશે કે એકદમ સહેલામાં સહેલો ટેસ્ટ તમને આપવામાં આવે અને હાઈએસ્ટ 180માંથી 80 તમે લઈ શકો. પણ અમુક જે મારી આદત છે એમ મુજબ હાવ કે એક લેવલ તોડીને તો ટેસ્ટ નહીં જ બનાય, આમ સહેલો હશે. ઓવરઓલ 11મા વર્ણન ધ્યાનમાં રાખીને ટેસ્ટ બનાવેલો હશે, બરાબર. મારી ઈચ્છા એ કે 180થી 180 આવે, નથી બી આવતો કોઈ ચિંતા નહીં, 100 ઉપર બી આવશે સારું છે, બરાબર. હા, એવો ટેસ્ટ હું નથી બનાવવાનો કે તમે તમારું કોન્ફિડન્સ ગુમાવી દો. બાકી ટેસ્ટ તો એવા ઘણા છે મારી જોડે કે એવો ટેસ્ટ બનાવું કે માઇનસમાં 45 આવી શકે, તમે ટીક કરવા બેહો તો, બરાબર. પણ એવું બધું કરીશું નહીં, એ બધી વાતો આપણે જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં કરવાની છે. હાલ તો શું હોય કે તમે પહેલાં ટેસ્ટ હાલતા શીખો, બીજી કોઈ વાત નહીં. કેવી રીતે પેન પકડવાની હોય, કેવી રીતે વહેમાનને જોવાની હોય, પેપર વાંચવાનું કેવી રીતે હે, એ બધું શીખવાનું હોય હાલ 11મા વાળાઓનું, બરાબર. એમના મનથી તો એ બધા ખૂબ હોશિયાર સમજતા હશે કે આમાં તો આટલા પીઆર હતા, નીચે આમાં નામ લખેલું હોય પાટિયામાં, ખબર પડી. જે તમારું ઉપર નામ લખેલું હોય ને, જે જે ભાઈનું નામ ઉપર જે પીઆરથી લખેલું હોય, ખબર પડી. આવા પીઆરવાળા શેખ છેલ્લે હોય ને, એમને મારા ક્લાસમાં એન્ટ્રી ના મળે. શું એટલે ઘણું ડાયા નહીં થવાનું. ચલો જે હે બરાબર, માતાજીની દયા હે, બરાબર. ચલો એ ચલે જે છું એ 1/λ. બાકી તમારે જેટલે બધાનું ટોટલ ટકાવાર થતું હોય ને એના કરતાં વધારે ટકાવાળા હાઈએસ્ટ છોકરા મેં ભણાવી છું. કેવું બલ્કમાં, ભલે એટલે લોટમાં, એમ સમજણ પડી. સૌથી વધારે ડબ્બા પહેલી વાર ભણાવી રહ્યું, સમજાય. એટલે પહેલી વાર એટલે હમણાં એકાદ વર્ષથી 2000 લગ્ન પછી સૌથી વધારે ડબ્બા ભણાયા જીવનમાં મેં. એમાં શું થયું કે લગ્નમાં એટલી બધી રજાઓ પડી, એટલી બધી મહિનાઓની રજાઓ લીધી ને કે બધા ટોપરોમાં એવું છાપ થઈ ગઈ મારી ખરાબ થોડી. અને પછી શું એમાં તબિયત થોડી વચ્ચે લડખડી હતી ને આમાં. અને પછી થોડું શું હોય કે આપણું સ્વેગ હોય કે ચૂકીએ નહીં એક લેવલથી વધારે, એમાં થોડું અહીંયા આવાન થયું, સમજણ પડી ને. આપણું કેવું હોય કટ જાતી એટલે ચૂક નહીં જાતી, પણ હારી ના કહેવાય આદત. મને ખબર હે કે આદત હારી કહેવાય નહીં, પણ કરીએ શું હવે, પહેલેથી એવું ડીએનએ આવેલું હોય તો શું કરીએ, કહો શું. એટલે લોચા ખરા બધા, તમે ના શીખતા હોવ બધું મારી જોડેથી, એ તો પછતા છો. મારે તો શું હે હેડી જાય માતાજીની દયાથી, તમે બધું શીખતા ના. તમારે તો શું હે કટવાની દેવાની, જુકાર દેવાની અપૂર છું, લેટાઈ જવાનું. મને ઘણી વાર એવી ઈચ્છા થાય અંદરથી, પણ થતું નહીં. બસ ખાલી મુકા થાય કે સાગર આટલી અકડ હારી નહીં, પણ પછી એમ થાય કે ના સાગર આપણે એક જમાનાના રાજા મહારાજ આવીએ. ચલો પછી એ જમાનો યાદ આવે પછી નહીં થતું. ચલો એ પ્રપોઝનો ટુ 1/λ, પછી અંદરથી ડીએનએ તો રહી જ ના હકે એની ઓકાત બતાવ્યા વગર. ચલો એ પ્રપોઝનો ટુ 1/λ થઈ ગયું. ચલો તમે ઓનલાઈન જોયું હતું કાલ, કંટ્રોલમાં હતું આપણું જણ ખોખું હતું, હતું જરાય કંટ્રોલ. તો પછી ઓલું ધીમું કરે, ઉતાળું કરે, પિન કાઢે, પિન નાખે, ખબર હે ને આટલું સપુરિયું જ હતું ને જીતો. હા તો બસ તો હવે સમજી લેજો ફરી એકવાર, તમને એવું બી પૂછી શકે કે ન્યૂનતમ તરંગ લંબાઈ ઉત્પન્ન થતી હોય ત્યારે તરંગ સંખ્યા ગણો, બરાબર. તો ભાઈ ન્યૂનતમ તરંગ લંબાઈ ઉત્પન્ન ક્યારે થાય, જ્યારે ઉત્સર્જિત ઉર્જા મહત્તમ હોય, અને મહત્તમ ઉર્જાનું ઉત્સર્જન ત્યારે થાય જ્યારે ઇન્ફાઇનાઇટમાંથી બેમાં આવો, ખબર પડી કે નહીં. સૌથી લાંબી તરંગ લંબાઈ ક્યારે હોય, બામરની સૌથી લાંબી તરંગ લંબાઈ ક્યારે, 3 થી 2, ઓછામાં ઓછી ઉર્જા ઉત્સર્જિત થાય તરંગ લંબાઈ લાંબામાં લાંબી થઈ જાય, સમજણ પડી કે નહીં. ગમે તે પ્રશ્ન પૂછી શકાય, એમ પૂછે બામર ક્યારે સૌથી લાંબી તરંગ લંબાઈ આપશે, 3 થી 2, 4 થી 2, 5 થી 2, ઇન્ફાઇનાઇટથી 2, તો 3 થી 2 આવશે આન્સર. ન્યૂનતમ ઉર્જા ઉત્સર્જિત કરતી વખતે તરંગ લંબાઈ મહત્તમ. અમુક વાર શું પૂછે બામરનું, પછી એમ કે 3 થી 1, અમુક પબ્લિક લખીને આવી જાય, એટલે ગધેડા 3 થી 2માં આવે તો બામર મળે, 1માં જાય તો લાઈમાં નાવા લાગે. શું ચલો
એવું કે નહીં? એટલે આ શું કેમ બોલાય થોડી થોડી વાર? આ કમલેશભાઈનો શબ્દ છે. કાલ રાતે એમનો ફોન આવ્યો એટલે એ મિત્ર છે મારા કમલેશભાઈ સોની, બરાબર ફ્રેન્ડ છે કમલદીપ સોદા, બહુ ખૂબ સુંદર ગાયક છે રે, મસ્ત ગાવે, બરાબર લગ્નમાં બધે ગરબામાં બધે જ હોય. તો શું હે કે એમનાથી વાત કરી તો થોડી થોડી વાર એવું બોલે સો, ચાલો એટલે સો નહીં સો એમ, શું સાગરભાઈ આમાં સો એમ, ચાલો. તો મને હાડું ખબર નહીં, અડધો કલાક વાત કરી મગજમાં ચડી ગઈ વાત. ચાલો એના ઇન્ફાઇનાઇટ હે, એને શું હે બે હે, તમા ગણવી તરંગ સંખ્યા, સીધું સૂત્ર હે, ન્યુ બાર ઇઝ ઇક્વલ ટુ 1.097 ગુણ્યા 10^7. સમજો હવે, એ તમારે લેમડા લાવી હોય ને નેનોમીટરમાં ત્યારની વાત, એ બધી વાતો ત્યારની હે જ્યારે તમારે લેમડા કેમાં લાવી હે નેનોમીટરમાં. હવે તમારે તરંગ સંખ્યા મીટર ઇન્વર્સમાં લાવી હે, તરંગ સંખ્યા કેમાં લાવી હે મીટર ઇન્વર્સમાં. અને તમને એમ કે સર એ તો 1/λ હતું, હારું 1/λ શું થાય? ન્યુ બાર બરાબર શું થાય? હા તો ડાયરેક્ટ લખવાનું ને પછી કોઈ લાયસન્સ લેવાનું એનું. ન્યુ બાર શું થાય? 1/λ. મજૂરી થોડી કરવાની હોય. ન્યુ બાર ઇઝ ઇક્વલ ટુ 1.097 × 10^7 (1/Ni²-1/NF²)(Z²), બરાબર જવાબ આવી જશે. જે બી જવાબ આવે એ પછી તમારે લખી દેવાનો, બધાએ ઓનલાઈનવાળાએ કમેન્ટમાં લખવાનું, ઓફલાઈનવાળાએ બી પુસ્તકમાં લખી દેવાનું અને જવાબ લખી દેવાનું બધાએ. ક્લિયર? તો આજે આટલું રાખું છું. ભારત માતા કી જય, જય માતાજી. બાકીના જે હોમવર્કના દાખલા આપેલા છે કાલે કરાવવામાં આવશે. બીજું સ્વાધ્યાયમાં તમે જાતે જુઓ, બધા દાખલા તમે જાતે જુઓ, તમને એમ લાગે કે આવડે એવા છે ગણવાનું ચાલુ કરો, નથી લાગતું તો કંઈ વાંધો નહીં, બરાબર. ક્લિયર? હવે હાલતો નહીં હું, પહેલાં એકવાર પૂરા કરીને પછી નવા હાલીશ, એક બે થિયરીઓ ચલાવીને, બરાબર. સારું છે, બંધ કરો બેટા.